फ्रेंड्स वी हैव अ वेरी इंटरेस्टिंग स्टोरी टुडे फ्रॉम अवर फ्लेमिंगो इफ वी आर टुगेदर इट इज रीड नंबर 7 आज खूब ज रसप्रद स्टोरी है अपनी पास इफ वी आर टुगेदर इट इज अ सी वॉयज हाँ दरियाई साहस कथा है इन दिस स्टोरी देर इज अ फैमिली हु गोज अराउंड द वर्ल्ड वॉयज आमा एक फेमिली स्टोरी आपेली है जो पूरा विश्वना दरियाई प्रवास एक साथ निकले है वॉट ट्रबल्स दे हेड टू फेस ड्यूरिंग द जर्नी पोतानी यात्रा दरमियान तेमने क्या प्रकार की मुश्किल सामनो करो पड़ो हाउ डीड दे कम आउट ऑफ द डिफिकल्ट सीच्युएशन्स डेन्जरस सीच्युएशन्स तो मुश्किल भरी जोखम भरी स्थिति में कई रीते बाहर आया तेनी बात आमा आपेली है इन दिस स्टोरी देर इज ए फेमिली ऑफ 4 पर्सन्स 4 जन एक कुटुंब है नेरेटर पोते एक 37 ईयर ओल्ड बिजनेसमैन है जेनु नाम आमा आपेलू नथी एमा एनी पत्नी है मेरी एना एक दीकरो अने दीकरी 6 अने 7 वर्षना दीकरीनुं नाम सुजैन है दीकरानुं नाम जोनाथन है 6 अने 7 वर्षना बाळको छे एनी साथे लोको विश्व प्रवासे निकले छे रस्तामां बे खलासीओने तेमनी मदद माटे पण राखे छे अने कई रीते विश्वना सौथी प्रतिकूळ एवा मुश्केली भर्या दरियामां दक्षिण हिंद महासागरमां हाउ डीड दे कम आउट फ्रॉम द स्टॉर्म हाँ वावाझोड़ामांथी लोको कई रीते बहार निकले छे हाउ डीड दे सेव द बोट एंड रीच ऑन एन आइलैंड कई रीते टापू पर पहोंचे छे बाबतमां बतायेली छे हाँ बहु इंटरेस्टिंग स्टोरी है अपने वाँची है आम जो फेमिली मेन पर्सन जो मुख्य व्यक्ति है ये जाना नेरेटर है इन जुलाई 1976 माय वाइफ मेरी सन जोनाथन 6 डॉटर सुजैन 7 इयर्स एंड आई सेट सेल फ्रॉम प्लेमाउथ इंग्लैंड अराउंड द वर्ल्ड वॉयज मेड 200 इयर्स अर्लियर बाय कैप्टन जेम्स कुक 1976 जुलाई महीना में मारी पत्नी मेरी 6 वर्ष दीकरो जोनाथन और 7 वर्ष दीकरी सुजैन साथ अमे इंग्लैंड प्लेमाउथ बंदरे थी विश्व प्रवासे निकल्या जे 200 वर्ष पहला कैप्टन जेम्स कुक नामना एक व्यक्ति द्वारा दरियाई साहस यात्रा खेड़वामां आवेली तेज मार्गे अमे निकल्या फॉर द लॉन्गेस्ट टाइम मेरी एंड आई अ 37 ईयर ओल्ड बिजनेसमैन हेड ड्रीम्ड ऑफ सेलिंग एक्सप्लोरर बहु लांबा समय थी मेरी अने हूँ के जे 37 ईयर ओल्ड एक बिजनेसमैन छू एमनू बहु लांबा समय सुधी अमारू एक दरियाई साहस यात्रानू स्वप्न रहेलू फॉर द पास्ट 16 ईयर्स वी हेड स्पेन्ट ऑल अवर लेजर टाइम ट्रावलिंग इन ब्रिटिश वॉटर्स छेल्ला 16 वर्ष अमे इंग्लेंडना दरियामां अमारो नवराशनो समय वितावाथी टेवायेला हता अवर बोट वेव वॉकर ए 23 मीटर 30 टन वुडन फ्रेम्ड ब्यूटी अमारी वेव वॉकर नामनी बोट हाँ जेनु नाम है वेव वॉकर जे 23 मीटर लांबी 30 टन वजननी लाकड़ा फेरनी बनेली खूब सुंदर थी वी हेड स्पेन्ट मंथ्स फिटिंग इट आउट एंड टेस्टिंग इट इन द रफेस्ट वेधर अमे तेना फिटिंग करवामां अने सौथी प्रतिकूल हवामानमां तेनुं टेस्टिंग करवामां महिनाओनो समय काढेलो द फर्स्ट लेग ऑफ अवर प्लान 3 ईयर 105,000 किलोमीटर जर्नी पास्ट प्लेजंटली अमारी आयोजन मुजबनी 105,000 किलोमीटरनी आयोजन मुजबनी यात्रा खूब ज आनंदप्रद रीते पसार थी गई वी सेल डाउन द वेस्ट कोस्ट ऑफ आफ्रिका टू केपटाउन आफ्रिका पश्चिम किनारा थी अमे केपटाउन तरफ वाहन अंकार्यू देर बिफोर हेडिंग ईस्ट पूर्व तरफ आगता पहला हेडिंग एट आगे बढ़ू पूर्व दिशा तरफ आगता वी टूक ऑन 2 क्रूमैन अमे 2 क्रूमैन एट खलासीओ ने साथ लीधा अमेरिकन लेरी विजिल एंड स्विज हब सेगलर अमेरिका लेरी विजिल और स्विट्जरलैंड हब सेगलर आ बने खलासीओ ने साथ लीधा टू हेल्प अस टेकल ऑन द वर्ल्ड्स रफेस्ट सीज द साउथन इंडियन ओसन विश्वनो सौथी प्रतिकूल दरियो हिंद दक्षिण हिंद महासागर में कोईपण परिस्थिति ने पहुंची वाला माटे अमे 2 खलासीओ ने साथ लीधा एक अमेरिका हतो ने बीजो स्विट्जरलैंड लेरी विजिल अने हब सेगलर ऑन अवर सेकंड डे आउट ऑफ केपटाउन वी बिगेन टू एनकाउंटर स्ट्रॉन्ग गेल्स केपटाउन से निकलना बीजा दिवसे अमे तीव्र वावाझोड़ा सामनो करवानी शुरुआत कर दी थी द साइज ऑफ द वेव्स वॉज अलार्मिंग मोजाओनु कद पण बहु चेतावनीजनक हतुं अप टू 15 मीटर्स 15 मीटर जेटला ऊंचा मोजा
એઝ હાઈ એઝ અવર મેઇન માસ્ટ, અમારા મુખ્ય કુવાથી જેટલા ઊંચા, એટલે જહાજનો જે કુવાથમ એટલે જહાજની બરાબર મધ્યમાં એક મજબૂત એવું ઊંચું લાકડું હોય, શિરોલમમાં કોઠેલું હોય, જે વાહનના બેલેન્સ માટે મૂકવામાં આવતું હોય. એટ ડાઉન ઓન 2 જાન્યુઆરી ધ વેવ્સ વેર જાજેન્ટિક. વહેલી સવારે 2 જાન્યુઆરી વહેલી સવારે મોજા ખૂબ જ વિશાળકાય હતા. વી વેર સેલિંગ વિથ ઓનલી અ સ્મોલ જીપ. સ્મોલ જીપ, જીપ એટલે ત્રિકોણાકાર એવો શર્ટ. અમે માત્ર એક નાનકડા ત્રિકોણાકાર શર્ટથી વહાણને આગળ કરી રહ્યા હતા. એન્ડ વી સ્ટીલ મેકિંગ 8 નોટ્સ. અને અમે નોટ્સ એટલે એનો એકમ છે, દરિયાઈ અંત ઝડપનો એકમ છે. અને અમે 8 નોટિકલ માઇલ્સની ઝડપથી આગળ વધી રહ્યા હતા. એઝ ધ શીપ રોઝ ટુ ધ ટોપ ઓફ ઈચ વેવ. હવે દરિયામાં જહાજ જતું હોય તો હંમેશા મોજાની ટોચ ઉપર જ જહાજ રહેતું હોય. મોજા ઉપર જશે કે નીચે જશે, પણ એની સાથે જહાજ ઉપર નીચે એ પ્રમાણે આવતું હોય. જ્યારે દરેક મોજાની ટોચ ઉપર અમારું જહાજ પહોંચતું, ત્યારે વી કુડ સી એન્ડલેસ સીઝ રોલિંગ ટવર્ડ્સ અસ. અમે અનંત દરિયાને અમારી તરફ બુલાટી મારતો અમારી તરફ આવતો જોતા. એન્ડ ધ સ્ક્રીમિંગ ઓફ ધ વિન્ડ એન્ડ સ્પ્રે વોઝ પેઇનફુલ ટુ ધ ઇયર્સ. પવનના સુસવાટા, પાણીનો છંટકાવ, આ બધું જ અમારી આંખો માટે, અમારા કાન માટે ખૂબ જ દર્દજનક હતું. ધેન વી સ્લોડ ધ બોટ ડાઉન. પછી અમે અમારી બોટની ઝડપ ધીમી કરી. એન્ડ પુટ ઓન અવર લાઈફ જેકેટ્સ. અને અમે અમારા લાઈફ જેકેટ્સ પહેરી લીધા. ધ ફર્સ્ટ સાઇન ઓફ ડિઝાસ્ટર કેમ એટ અબાઉટ 6 PM. હા, 6:30 PM સર્વનાશ, વિનાશ થવાનો છે તેની એક પ્રથમ સંકેત અમને મળી ગયો. ધ વિન્ડ ડ્રોપ્ડ, પવનની ઝડપ ઘટી ગઈ. એન્ડ ધ સ્કાય ઇમિડિયટલી ગ્રુ ડાર્ક, અને આકાશ પણ બહુ ઝડપથી અંધારી ગયું. ધેન કેમ અ ગ્રોઈંગ રોર ઓફ એ લાર્જ વેવ લાઇક એ ડાર્ક ક્લાઉડ. પછી એક ઘેરા વાદળ જેવું એક વિશાળ મોજાનો ઘેરો ગર્જના જેવો અવાજ આવ્યો. વિચ વોઝ ઓલમોસ્ટ ટ્વાઇસ ધ હાઇટ ઓફ અવર વેવ ઓફ ધ અધર વેવ્સ. જેને મોજા કરતાં લગભગ ડબલ કદનું હતું, એટલે 15 મીટર જેટલા ઊંચા મોજા હતા, તો એનાથી પણ ડબલ કદનું હશે. એટલે આપણે અનુમાન ન કરી શકીએ કેટલું ઊંચું વિશાળ મોજું હશે. ધ રોર ઇન્ક્રીઝડ ટુ એ થંડર એઝ ધ સ્ટર્ન મૂડ ઓફ ધ ફેસ ઓફ ધ વેવ. હવે આ એનો ગર્જનાનો અવાજ એકદમ મેઘ ગર્જના જેવો થઈ ગયો. અને મેં મોજાની બરાબર સામે મારી બોટને ગોઠવી લીધી. એન્ડ ફોર અ મોમેન્ટ આઈ થોટ વી માઇટ રાઇડ ઓવર ઇટ. અને એક ક્ષણ માટે મેં એવું વિચાર્યું કે અમે એ મોજાની ઉપર થઈને સવાર થઈ જઈશું. બટ ધેન અ બિગ બ્લાસ્ટ શૂક અવર ડેક. પરંતુ પછી એક મોટો ધડાકો થયો જેનાથી અમારી ડેક, જહાજનો ઉપરનો ભાગ આખો હચ મચી ગયો. એ ટોરેન્ટ ઓફ ગ્રીન એન્ડ વ્હાઇટ વોટર બ્રોક ઓવર ધ શિપ. ટોરેન્ટ એટલે રશિંગ સ્ટ્રીમ, ધસમસતો પ્રવાહ, પાણીનો ધસમસતો પ્રવાહ, લીલા અને સફેદ પાણીનો ધસમસતો પ્રવાહ અમારા જહાજ ઉપર તૂટી પડ્યો. My head smashed into the wheel. મારું માથું, wheel એટલે અહીંયા સ્ટીયરિંગ વ્હીલની વાત થાય છે, સુકાનની વાત થાય છે. મારું માથું સુકાન સાથે અથડાયું. એન્ડ આઈ વોઝ અવેર ઓફ ફ્લાઇંગ ઓવર બોર્ડ. અને મને ખ્યાલ હતો કે હું જહાજની ઉપર આમથી તેમ ફંગોળાઈ રહ્યો હતો. એન્ડ સિંકિંગ બિલો ધ વેવ્સ, અને મોજાના પાણી નીચે જાણે હું ડૂબી ગયો હતો. આઈ એક્સેપ્ટેડ માય એપ્રોચિંગ ડેથ. મેં આવી રહેલા મારા મૃત્યુને સ્વીકાર લીધું. એન્ડ એઝ આઈ વોઝ લૂઝિંગ કોન્શિયસનેસ, જ્યારે હું મારી સભાન અવસ્થા ગુમાવી રહ્યો હતો, ત્યારે આઈ લેફ્ટ ક્વાઇટ પીસફુલ, હું બિલકુલ શાંતિથી પડ્યો રહ્યો. અનએક્સપેક્ટેડલી માય હેડ કેમ આઉટ ઓફ ધ વેવ ઓફ ધ વોટર. નહોતું ધાર્યું એ પ્રમાણે મારું માથું પણ અચાનક પાણીની બહાર આવી ગયું. એ ફ્યુ મીટર્સ હવે વેવ વોકર વોઝ નિયર ઓવર ટર્નિંગ. હવે થોડાક મીટર આગળ જતાં અમારી વેવ વોકર બોટ હતી એ ડૂબી ઊંધી વળી જવાની તૈયારીમાં હતી. હર માસ્ટ ઓલમોસ્ટ ફ્લેટ, તેનો કુવાથમ હતો એકદમ ફ્લેટ, દરિયાને સમાંતર થઈ ગયો, એટલે બોટ આખી આડી થઈ ગઈ. ધેન અ વેવ થ્રુ હર અપરાઇટ. પછી એક મોજું આવ્યું જેણે આ બોટને આખી ફરી બધી સીધી કરી દીધી. આઈ ગ્રેબ ધ ગાર્ડ રેલ, તેની સુરક્ષા માટેની જે પાઇપની રેલિંગ હતી, કઠેડો હતો, તેને મેં પકડી લીધો. એન્ડ સેલ થ્રુ ધ એર વેવ્સ ટોસ્ટ મી અરાઉન્ડ ધ ડેક લાઇક અ ડોલ રેગ ડોલ. અને મજબૂતીથી મેં લોખંડનો પાઇપ રેલ પકડી લીધું અને એક ચિત્રેહાલ ઢીંગલાની જેમ હું આમથી તેમ હંગોળાવા લાગ્યો. માય લેફ્ટ રિબ્સ ક્રેક્ડ, મારી ડાબી પાંસળીઓ તૂટી ગઈ હતી. માય માઉથ ફિલ્ડ વિથ બ્લડ એન્ડ બ્રોકન ટીથ, તૂટી ગયેલા દાંત અને લોહીથી મોઢું ભરાઈ ગયું હતું. સમહાઉ આઈ ફાઉન્ડ ધ વ્હીલ. હવે કોઈ પણ રીતે મેં મારું સ્ટીયરિંગ વ્હીલ શોધી લીધું. લાઇન અપ ધ સ્ટર્ન ફોર ધ નેક્સ્ટ વેવ એન્ડ હંગ ઓન. પછી આવી રહેલા મોજાની બરાબર સામે મારી બોટને ગોઠવી લીધી અને ત્યાં જ ટકી રહ્યો. વોટર વોટર એવરીવેર, ચારે બાજુ પાણી જ પાણી હતું. આઈ કુડ ફીલ ધેટ ધ શીપ હેડ વોટર બિલો. હું મને એવું ફીલ કરી શકતો હતો કે જાણે મારું જહાજ પાણીની નીચે જતું રહ્યું હોય.
बट आई डेड नॉट अबेंडन द व्हील टू चेक, परंतु તે તપાસવા માટે આ સ્ટીયરિંગ વ્હીલ છોડી જવાની મારામાં હિંમત પણ ન હતી. સડનલી ધ ફ્રન્ટ ડોર વોઝ થ્રોન ઓપન, અચાનક નીચેથી ઉપર આવવા માટેનો જે બહાર સામેનો દરવાજો હતો એ ખુલી ગયો. એન્ડ મેરી અપિયર્ડ, એની પત્ની મેરી સામે દેખાણી. પણ મેરી ચીસ પાડીને બોલી, શી સ્ક્રીમ્ડ, ચીસ પાડીને બોલી, વી આર સિંકિંગ, આપણે ડૂબી રહ્યા છીએ. ધ ડેક્સ આર સ્મેશ્ડ, હા તેના ડેકના પાટિયા તૂટી ગયા છે. વી આર ફૂલ ઓફ વોટર, આપણે પાણીથી તરબોળ બની ગયા છીએ. આઈ શાઉટેડ ટેક ધ વ્હીલ, તો મેં એને બૂમ પાડીને કહ્યું કે તું આ સ્ટીયરિંગ વ્હીલ સંભાળ. લેરી એન્ડ હબ વેર પમ્પિંગ લાઇક મેડમેન, જે બે ખલાસીઓ સાથે લીધા હતા, લેરી વિજિટ અને હબ સેગલર, એ પાગલની જેમ જાણે પમ્પિંગ કરી હતા, અંદર ભરાઈ ગયેલું પાણી ઉલેચવામાં વ્યસ્ત હતા. બ્રોકન ટિમ્બર્સ હંગ એટ ક્રેઝી લેવલ્સ, તૂટી ગયેલા પાટિયા જોખમી રીતે લટકતા હતા. ધ વોલ સ્ટારબોર્ડ સાઇડ વોઝ ડેમેજ, તેનું આખું ફડખું ક્ષતિગ્રસ્ત થઈ ગયું હતું. સ્ટારબોર્ડ સાઇડ મીન્સ ફડખું. ક્લોથ્સ, ક્રોકરી, ચાર્સ એન્ડ ટીન્સ એન્ડ ટોઈઝ મૂવડ અરાઉન્ડ ધ ડીપ વોટર, કપડાં, કાચના સામાન, ચાર્સ, ટીન્સ, રમકડા, આ બધું જ પાણીની અંદર હતું. હાફ સ્વેમ હાફ ક્રાઉડ આઈ રશ ટુ ધ ચિલ્ડ્રન્સ કેબિન, અડધો તરતો અને અડધો ખસેડાતો, પેટ ઘસેડતો હું બાળકોની કેબિન સુધી પહોંચ્યો. આઈ આસ્ક, મેં એમને પૂછ્યું, આર યુ ઓલ રાઇટ, તમે બરાબર ઠીક તો છો? યસ, ધે આન્સર ફ્રોમ એન અપર બંક, હા ઉપરના એક પાઠિયા ઉપર એ લોકો બેઠેલા હતા, તેમણે જવાબ આપ્યો, હા અમે ઠીક છીએ. પછી એની દીકરી સુઝેન એ બોલે છે, બટ માય હેડ હર્ટ્સ અ બિટ, પરંતુ મારું માથું મને થોડુંક દુખે છે. પોઈન્ટિંગ ટુ અ બિગ બમ્પ એબવ હર આઈઝ, આંખ ઉપર એક મોટું ઢીંગડું થયું હતું એ તરફ આંગળી ચીંધીને કહ્યું કે મારું માથું થોડુંક દુખે છે. આઈ હેડ નો ટાઈમ ટુ વરી અબાઉટ બમ્પ હેડ્સ, પરંતુ હવે તેના ઢીમરાવાળા માથા વિશે ચિંતા કરવાનો મારી પાસે સમય ન હતો. એક પિતા તેના બાળકોની સેફ્ટી સિક્યોરિટી માટે હંમેશા ચિંતિત રહેતા હોય, પણ અહીં પિતા પાસે એટલો સમય નથી કે જે એની ચિંતા પરવા કરી શકે, કારણ કે એને આખી બોટને બચાવવાની હતી, બધાનું જીવન બચાવવાનું હતું. આફ્ટર ફાઇન્ડિંગ અ હેમર, સ્ક્રૂઝ એન્ડ કેનવાસ, આઈ સ્ટ્રગલ બેક ઓન ડેક, હા હેમર એટલે હથોડી, સ્ક્રૂ, કેનવાસ, આ બધું શોધી અને હું ફરીવાર સંઘર્ષ કરતો ડેક ઉપર પાછો ગયો. વિથ ધ સ્ટારપોર્ટ સાઇડ ઓપન, સો આઈ હેડ ટુ રિપેર, હવે તેનું પડખું આખું ખોલી ગયું હતું તેથી મારે તેને રિપેર પણ કરવું પડે તેમ હતું. સમ હાઉ આઈ મેનેજ ટુ સ્ટ્રેચ કેનવાસ એન્ડ સિક્યોર વોટરપ્રૂફ હેચ કવર્સ એક્રોસ ધ ગેપિંગ હોલ્સ, કોઈપણ રીતે મેં કેનવાસ પણ ત્યાં બરાબર લગાવી દીધું, પાથરી દીધું અને વોટરપ્રૂફ એવું એક ઠીકડું એક આધાર ત્યાં લગાવી દીધો જેથી જે જગ્યા થઈ ગઈ હતી, ગેપ થઈ ગઈ હતી, તે કાણામાંથી પાણી આવે નહીં. સમ વોટર કન્ટિન્યુ ટુ સ્ટ્રીમિંગ બિલો, જોકે તેમાંથી નીચેથી થોડુંક પાણી સરસ રીતે આવી રહ્યું હતું. અવર હેન્ડ પમ્પ્સ સ્ટાર્ટેડ ટુ બ્લોક અપ વિથ ધ ડેબ્રીઝ ફ્લોટિંગ અરાઉન્ડ ધ કેબિન, કેબિનની આસપાસ જે ડેબ્રીઝ એટલે કાટમાં તરી રહ્યો હતો તેનાથી અમારા હેન્ડ પંપ હવે બ્લોક થઈ જવાની તૈયારીમાં હતું. એન્ડ ધ ઇલેક્ટ્રિક પંપ શોર્ટ સર્કિટેડ, તેના ઇલેક્ટ્રિક પંપ પણ શોર્ટ સર્કિટ થઈ ગયા. ધ વોટર લેવલ રોઝ, પાણીનું સ્તર પણ વધી ગયું. બેક ઓન ડેક આઈ ફાઉન્ડ ધેટ અવર ટુ સ્પેર હેન્ડ પમ્પ્સ હેડ બીન રેક્ડ ઓવરબોર્ડ, ડેક ઉપર પાછા આવીને મેં જોયું કે અમારા બે બાકીના સ્પેર હેન્ડપંપ હતા એ પણ હવે ક્ષતિગ્રસ્ત થઈ ગયા હતા. ધેન આઈ કનેક્ટેડ ઇલેક્ટ્રિક પંપ ટુ એન આઉટ પાઇપ, પછી બહાર જતા પાઇપ સાથે મેં એક ઇલેક્ટ્રિક પંપ ઇલેક્ટ્રિક મોટર જોડી દીધી. ધ નાઇટ ડ્રેગ ઓન વિથ એન એન્ડલેસ બિટરલી કોલ્ડ રૂટીન ઓફ પમ્પિંગ, સ્ટીયરિંગ એન્ડ વર્કિંગ ધ રેડિયો, હવે અનંત રીતે રાત્રિ તીવ્ર ઠંડી અને પમ્પિંગ કરવાનું, પાણી ઉલેચવાનું, વાહન હંકારવાનું અને વર્કિંગ ઓન વર્કિંગ ધ રેડિયો એટલે કે એમની પાસે જે રેડિયો સેટ વાયરલેસ સેટ હતો તેમાં કામ કરવાનો એક અમારું વ્યસ્ત શિડ્યુલ આ રીતે આગળ થતું રહ્યું, રાત્રિ આગળ ચાલતી રહી. વી વેર ગેટિંગ નો રિપ્લાયઝ ટુ અવર મેડે કોલ્સ, મેડે કોલ્સ મીન્સ કોલ્સ ફોર હેલ્પ, હા મેં મદદ માટે જે વાયરલેસ કોલ્સ કરી રહ્યા હતા તેના અમને કોઈ રિપ્લાય નહોતા મળતા. શું મીન્સ સુઝેન, હા સુઝેન હેડ અ સોલન હેડ ટુ લાર્જ બ્લેક આઈઝ, સુઝેનનું માથું સૂજી ગયું હતું, કપાળ સૂજી ગયું હતું અને બે આંખો પણ કાળી પડી ગઈ હતી. એન્ડ અ ડીપ કટ ઓન હર આર્મ, હાથ ઉપર એક ઊંડો ઘા પણ થઈ ગયો હતો. વેન આઈ આસ્ક્ડ શી રિપ્લાઈડ, જ્યારે મેં તેને પૂછ્યું ત્યારે તેણે કહ્યું, આઈ ડિડન્ટ વોન્ટ ટુ વરી યુ વેન યુ વેર ટ્રાઇંગ ટુ સેવ અસ ઓલ, તમે અમને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો તો હું ઈચ્છતી નથી કે તમે મારી ચિંતા કરો. બાય મોર્નિંગ ઓન 3rd January ધ પમ્પ્સ હેડ ધ વોટર લેવલ અંડર કંટ્રોલ ફોર અસ, 3rd January સવાર સુધીમાં પમ્પિંગ કરવાના લીધે પાણીનું લેવલ અમારા નિયંત્રણ હેઠળ આવી ગયું. સો વી હેડ 2 hours રેસ્ટ ઇન ટર્ન, તેથી અમને 2 કલાકનો આરામ સમય મળી ગયો. બટ વી સ્ટીલ હેડ અ બિગ લીક બિલો ધ વોટર લાઇન, તેમ છતાં વોટર લાઇન નીચે અમારે એક મોટું લીકેજ હતું. એન્ડ
ऑल द बोट्स मेन रिप फ्रेम्स वेर स्मैश्ड। बोटनो जे मुख्य आधारस्तंभ कही शकाय एनी फ्रेम हती ए क्षतिग्रस्त थई गई थी। वी हेड सर्वाइव फॉर 15 अवर्स सिंस द वेव हिट। ज्यारथी आ वावाझोडो आव्यो त्यारथी 15 कलाकथी अमे आते टकी रह्या हता। बट इन वेव वॉकर इट वॉज टफर टू रीच ऑस्ट्रेलिया। परंतु वेव वॉकर में ज ऑस्ट्रेलिया पहुँचव खूब ज मुश्किल हतो। देर वेर टू स्मॉल आइलैंड्स अ फ्यू हंड्रेड किलोमीटर्स टू द ईस्ट। पूर्व दिशा में थोड़ा 100 किलोमीटर दूर बे नानकड़ा आइलैंड्स एले बे टापुओ हता। वन ऑफ धेम ली एम्स्टरडम, तेमानो एक हतो ली एम्स्टरडम, वॉज फ्रेंच साइंटिफिक बेस, जे एक फ्रांसनो एक वैज्ञानिक संशोधन करवा माटेनो एक केन्द्र हतो। अवर ओनली होप वॉज टू रीच धेर वॉज द विंड एंड द सी। हवे त्यां पहोंचवा माटे अमारी एकमात्र आशा थी पवन अने दरियो। देन द ग्रेट वेव हेड पुट अवर एंजीन आउट ऑफ एक्शन। पछी एक मोटू मोजू आव्यो जेनाथी अमारो एंजीन पण बंद पड़ी गयो। ऑन 4th January आफ्टर 36 अवर्स ऑफ कंटीन्युअस पंपिंग वी रीच्ड द लास्ट फ्यू सेंटीमीटर्स ऑफ वॉटर। 4th January 36 अवर्सना सतत पंपिंग कर्या बाद अमे थोड़ाक सेंटीमीटर जेटलू पाणीनुं लेवल नीचू लावी शक्या। नाउ वी हेड ओनली टू नाउ वी हेड ओनली टू कीप पेस विथ द वॉटर स्टील कमिंग इन। हवे अमारे सतत पाणी अंदर आवतुं रहेतुं ते माटे ते साथे अमारे थोड़ी गति पण जारी राखवानी हती, कारण के आगळ तो वधुं ज पड़े अने पाणीनुं अंदर आवानुं पण सतत चालतुं हतुं, पण एटलुं पाणी अंदर आवे के जेटलुं ए लोको उलेची शकता होय। वी कूड नॉट सेट एनी सेल ऑन द मेन मास्ट। अने मुख्य कुवाथम ऊपर कोई सढ गोठी शके तेम न हता। प्रेशर डेमेज द हल, कारण के जो सर्ट चढ़ावे तो एना प्रेशर लगे एना मुख्य जो स्ट्रक्चर है क्षतिग्रस्त थी जाए। सो वी रेज द स्टॉम जीप, तेथी मैं वावाझोड़ा एक नानकड़ो त्रिकोण आकार सर्ट हो चढ़ाव्यो एंड हेडेड फॉर द टू आइलैंड्स, अने बे टापू तरफ अमे वाण ने आग हंकार्यू। मेरी फाउंड सम बिस्किट्स, मेरी ने थोड़ा बिस्किट्स मळ्या। एंड वी एट अवर फर्स्ट मील इन ऑलमोस्ट 2 days, अने बे दिवस पछी अमे अमारुं प्रथम भोजन लीधुं। बट अवर रेस्ट वॉज शॉर्ट लीव्ड, परंतु अमारो आ आराम बहु ओछा समय माटे नहोतो। एट 4 PM ब्लेक क्लाउड्स बिगेन बिल्डिंग अप बिहाइंड अस, अमारी पाछळ काळा वादळ घेरावानी शुरुआत थई। द विंड वॉज बेक टू 40 knots, अमारी पाछळ फूंकाई रहेलो पवन 40 नॉटिकल माइलनी झड़पे फूंकाई रह्यो हतो। एंड द सीज वर गेटिंग हायर, अने दरियाना मोजा पण ऊंचा उछळी रह्या हता। एंड बाय डाउन ऑन 5th January अवर सिचुएशन वॉज वर्स। 5th January वेली सवार सुधी में परिस्थिति वधु खराब थी गई, बेड नो वर्स कम्पेरेटिव फॉर्म है। वेन आई वेंट इन टू कम्फर्ट द चिल्ड्रन, जॉन आस्क, जयरे हूँ बाड़कना रूम की अंदर गया तरह जॉनाथन ने मैंने पूछू, डैडी आर वी गोइंग टू डाई, हाँ डैडी सो अमे मृत्यु पाना छे। आई ट्राई टू एश्योर हिम धेट वी कूड मेक इट, मैं एने खातरी आपवानो प्रयत्न कर्यो कि आपणे तेना माटे कंईक व्यवस्था करी लईशुं। बट डैडी ही वेंट ऑन, तेने बोलावानुं चालू राख्यो, बट डैडी वी आरंट अफ्रेड ऑफ डाइंग इफ वी कैन ऑल बी टूगेधर यू एंड मम्मी एंड सुजेन एंड आई। परंतु डैडी जो तमे मम्मी सुजेन अने हूँ बधा साथे छीए तो अमे मरवाथी पण डरता नथी, हाँ आ टाइटलमां आ सेंटेन्स लीधेलो छे बराबर, एटले कोई आपने टाइटल समझाशे आनू के कया संदर्भमां कीधेलू हशे। आई कूड फाइंड नो वर्ड्स विथ विच टू रिस्पॉन्ड, हवे एने कया शब्दोथी प्रतिसाद आपवो ते शब्दो हूँ शोधी शक्यो नहीं। बट आई लेफ्ट द चिल्ड्रन्स कैबिन डिटरमाइंड टू फाइट द सी विथ एवरीथिंग आई हेड, परंतु मारी पास जे बाबतों उपलब्ध थी तना दरियानी सामें लड़ी लेवानो मैं दृढ़ निश्चय करी तेनी कैबिन छोड़ी। आई प्रोटेक्ट द वीकन स्टारबोर्ड साइड, मैं नबड़ू पड़ी गयेलू जे पड़कूत तेनी सुरक्षा मैं करवा नक्की कर। आई डिसाइडेड टू टर्न द अनडेमेज पार्ट ऑफ द शिप फेसिंग द ऑनकमिंग वेव्स, આવી રહેલા મોજાની સામે બોટનો જે અનડેમેજ પાર્ટ હતો તે રાખવા તે ફેરવાનું મેં નક્કી કરેલું, જેથી વધુ પાણી અંદર ન આવે। આઈ યુઝ ધ એન્કર ઓફ હેવી નાયલોન રોક એન્ડ 222 લિટર પ્લાસ્ટિક બેરલ્સ ઓફ પેરાફિન, હા 22 લિટરના મીણના 2 બેરલ ભરીને મીણ અને જે લંગર હતું તેનું નાયલોનની દોરી આ બધાનો ઉપયોગ મેં એ પડખું સુરક્ષિત કરવા માટે રિપેર કરવા માટેનો પ્રયોગ કર્યો। ધેટ ઇવનિંગ મેરી એન્ડ આઈ સેટ ટુ વેર હોલ્ડિંગ હેન્ડ્સ એઝ ધ મોશન ઓફ ધ શીપ ડોટ મોર એન્ડ મોર વોટર ઇન થ્રુ ધ બ્રોકન પ્લેન્ક્સ, બોટના મોશન એટલે હલનચલનથી વધુને વધુ પાણી અંદર આવી રહેતું ત્યારે
હું અને મેરી બોટ ઉપર એકબીજાના હાથ પકડીને બેઠેલા હતા. વી બોથ ફેલ્ટ ધ એન્ડ વોઝ વેરી નિયર. અમને બંનેને લાગ્યું કે હવે અંત બહુ નજીકમાં હતો. બટ વેવ વોકર રોડ આઉટ ઓફ ધ સ્ટોર્મ. પરંતુ અમારી વેવ વોકર બોટ વાવાઝોડામાંથી બહાર આવી ગઈ હતી. એન્ડ બાય ધ મોર્નિંગ ઓફ 6th January વિથ ધ વિન્ડ ઇઝિંગ. 6th January સવાર સુધીમાં હવા પણ ધીમી થઈ ગઈ હતી. વી વેર સમવેર ઇન 150,000 કિલોમીટર્સ ઓફ ઓશન લુકિંગ ફોર એ 65 કિલોમીટર વાઇડ આઇલેન્ડ. અમે મહાસાગરમાં 150,000 કિલોમીટર દૂર ક્યાંક હતા અને 65 કિલોમીટર પહોળા તે ટાપુને અમે શોધી રહ્યા હતા. વાઇલ આઈ વોઝ થિંકિંગ, જ્યારે હું વિચારી તો ત્યારે સુઝેન મૂવિંગ પેઇનફુલી જોઈન્ડ મી. સુઝેન ખૂબ જ દર્દજનક રીતે મારી પાસે આવી અને જોડાઈ ગઈ. ધ લેફ્ટ સાઈડ ઓફ હર હેડ વોઝ નાઉ વેરી સોલન. હવે તેના કપાળ ઉપર ડાબી બાજુ હતી એ ખૂબ જ સૂજી ગયેલી હતી. એન્ડ હર બ્લેકન્ડ આઈઝ નેરો ટુ સ્લિટ્સ. અને તેની કાળી પડી ગયેલી આંખો સૂજીને એવી આમ નાની એવી લીટી લાઈન જેવી થઈ ગઈ હતી, એટલી આંખ સૂજી ગઈ હતી. શી ગેવ મી અ કાર્ડ શી હેડ મેડ. તેણે કાર્ડ બનાવ્યું હતું એ તેણે મને આપ્યું. આઈ ચેક એન્ડ રીચેક માય કેલ્ક્યુલેશન્સ. મેં મારી ગણતરી ફરી ફરીથી ચેક કરી. વી હેડ લોસ્ટ અવર મેઇન કંપાસ. અમે અમારો મેઇન કંપાસ ક્યાંક ગુમાવી દીધું હતું. કંપાસ એટલે કે હોકાયંત્ર. અબાઉટ 2 PM આઈ વેન્ટ ઓન ડેક એન્ડ આસ્ક લેરી ટુ સ્ટીર અ કોર્સ ઓફ 185 degrees. બરાબર 2 વાગે હું ડેક ઉપર ગયો અને લેરી વિજિલ જે ખલાસી હતો તેને કહ્યું કે 185 ડિગ્રીના માર્ગ ઉપર તે વાહનને હંકારે. ધેન વિથ અ હેવી હાર્ટ આઈ વેન્ટ બિલો ક્લાઇમ્બ ઓન માય બંક એન્ડ ડોઝ્ડ ઓફ. પછી દુઃખી હૃદય હું નીચે ગયો. હું સૂઈ જવાના પાટિયા ઉપર ઊંચે ચડી ગયો અને ત્યાં હું ચોખા ખાવા લાગ્યો, ઊંઘવા લાગ્યો. વેન આઈ વોક ઇટ વોઝ 6 PM. જ્યારે જાગ્યો ત્યારે સાંજના 6 વાગી ગયા હતા. એન્ડ ગ્રોઈંગ ડાર્ક અને અંધારું પણ થઈ ગયું હતું. આઈ ન્યૂ વી મસ્ટ હેવ મિસ ધ આઈલેન્ડ. હું જાણતો હતો કે અમે ક્યાંક આ આઈલેન્ડ ટાપુને ચૂકી ગયા છીએ, આ ટાપુ છોડીને ક્યાંક આગળ નીકળી ગયા છે. એન્ડ વિથ અ સેલ વી હેડ લેફ્ટ વી કુડન્ટ હોપ ટુ બીટ બેક ઇન ટુ ધ વેસ્ટર્લી વિન્ડ્સ. હા, અને પશ્ચિમ દિશા તરફ ફૂંકાઈ રહેલી પવનની સામે મારે પાછા જવાની કોઈ આશા જ ન હતી. એટ ધેટ મોમેન્ટ તે ક્ષણે કેન આઈ હેવ એ હગ. જોનાથને મને પૂછ્યું કે હું તમને ભેટી શકું. સુઝેન વોઝ રાઇટ બિહાઇન્ડ હિમ. સુઝેન પણ બરાબર તેની પાછળ જ હતી. આઈ આસ્ક, મેને પૂછ્યું, વાય એમ આઈ ગેટિંગ એ હગ નાઉ. તો મેં એને પૂછ્યું કે શા માટે તમે લોકો મને ભેટી રહ્યા છો. તો એના દીકરાએ મને જવાબ આપ્યો, બિકોઝ યુ આર ધ બેસ્ટ ડેડી ઇન ધ વર્લ્ડ એન્ડ ધ બેસ્ટ કેપ્ટન. કારણ કે તમે વિશ્વના શ્રેષ્ઠ ડેડી અને શ્રેષ્ઠ કેપ્ટન છો. તો નેરેટર કહે છે, નોટ ટુડે જ્હોન, આઈ એમ અફ્રેડ જ્હોન. મને શંકા છે કે આજે તો હું નથી જ, આજે હું બેસ્ટ ડેડી પણ નથી કે બેસ્ટ કેપ્ટન પણ નથી. તો સુઝેન બોલે છે, વાય યુ મસ્ટ બી, તમે જરૂર છો જ. યુ ફાઉન્ડ ધ આઈલેન્ડ, તમે તો ટાપુ શોધી નાખ્યો છે. આઈ શાઉટેડ, વોટ. હવે એકદમ એક્સાઇટમેન્ટ થઈ ગયા છે, શું બોલો છો. હા, ઇટ ઇઝ આઉટ ધેર ઇન ફ્રન્ટ ઓફ અસ, તે કોરસ્ટ. તેઓ એક સાથે બંને સમૂહમાં બોલ્યા કે જુઓ આપણી સામે જ છે, એઝ બિગ એઝ અ બેટલ શીપ. હા, એક યુદ્ધ જહાજની જેમ જુઓ આપણી સામે ટાપુ ઉભેલો છે. આઈ રસ્ટ ઓન ડેક, હું ડેક ઉપર પાછો દોડી ગયો. એન્ડ ગેઝ્ડ વિથ રિલીફ એટ ધ આઉટલાઇન ઓફ એમ્સ્ટરડમ. અને એક નિરાતના દમ સાથે હું એમ્સ્ટરડમના દ્રશ્યને જોવા લાગ્યો. ધ મોસ્ટ બ્યુટિફુલ આઈલેન્ડ ઇન ધ વર્લ્ડ, જે વિશ્વનો સૌથી સુંદર આઈલેન્ડ હતું. વી એન્કર્ડ ઓફ શોર ફોર ધ નાઇટ. તે રાત્રિ માટે અમે દરિયાના કિનારાથી થોડેક દૂર અમે જહાજને લાંગરી દીધું. ઓફ શોર એટલે નોટ ફાર ફ્રોમ ધ લેન્ડ, જમીનથી બહુ દૂર ન હોય તે રીતે થોડાક પાણીમાં અમે જહાજને ત્યાં લંગર નાખી દીધું. એન્ડ ધ નેક્સ્ટ મોર્નિંગ ઓલ 28 પીપલ ઓફ ધ આઈલેન્ડ ચીયર્ડ એઝ ધે હેલ્પ અસ અશોર. અને બીજા દિવસે સવારે ટાપુ પરથી આવેલા 28 જણાએ અમને પ્રોત્સાહિત કર્યા અને કિનારો તરફ લઈ જવા માટે અમને મદદ કરી. વિથ ધ લેન્ડ અંડર માય ફીટ અગેઇન માય થોટ્સ વેર ફૂલ ઓફ લેરી એન્ડ હર્બ્સ, ચીયરફુલ એન્ડ હોપફુલ અંડર ધ સિરિયસ સ્ટ્રેસ. ફરી એકવાર જમીન મારા પગ નીચે આવી અને હું હર્બ સેગલર અને લેરી વિજિલના વિચારો કરી રહ્યો હતો કે જેઓ ગંભીર ચિંતાજનક સ્થિતિમાં પણ એકદમ આશાવાદી અને ઉત્સાહી બની રહ્યા. એન્ડ મેરી હુ સ્ટેડ એટ ધ વિલ ફોર ઓલ ધોઝ ક્રિટિકલ અવર્સ. અને મેરી, એની પત્ની, કે જે કટોકટી ભર્યા સમયમાં પણ એ સ્ટિયરિંગ વ્હીલને સંભાળીને ત્યાં રહી. મોસ્ટ થોટ્સ ઓફ 7 યર્સ ઓલ્ડ ગર્લ હુ ડીડ નોટ વોન્ટ અસ ટુ વરી.
પણ સૌથી વધારે મને વિચારતો 7 વર્ષની દીકરીને આવ્યા કે જે ઇચ્છતી ન હતી કે અમે ચિંતા કરીએ. હા, હુ ડીડ નોટ વોન્ટ અસ ટુ વરી અબાઉટ હેડ ઇન્જરી. તેના માથામાં ઇજા થઈ હતી, એની અમે કોઈ ચિંતા ન કરીએ એવું ઇચ્છતી હતી. હવે એની હેડ ઇન્જરી માટે અહીંયા બ્રેકેટમાં ઇન્ફોર્મેશન આપી છે, વિચ આફ્ટરવર્ડ્સ ટુક 6 માઇનર ઓપરેશન્સ ટુ રિકવર બ્લડ ક્લોટ બિટવીન ટુ રિમૂવ બ્લડ ક્લોટ બિટવીન સ્કિન એન્ડ સ્કલ. હા, માથાની ઉપર રહેલી ચામડી અને સ્કલ એટલે ખોપરી વચ્ચે કેટલાક લોહીના ગઠ્ઠા જામી ગયા, તેને રિમૂવ કરવા માટે કેટલાક 6 નાનકડા ઓપરેશન કરવા પડ્યા. એન્ડ ઓફ એ 6 યર ઓલ્ડ બોય ડીડ નોટ અફેક્ટ ટુ ડાય, જે મરવાથી પણ ડરતો ન હતો. હા, 6 વર્ષનો દીકરો જે મૃત્યુ પામવાથી પણ ડરતો ન હતો.